શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી મતી આપજો પણ ભૂલિયા અગસર મારી બતાવજો ઓ મારી ગુણગાન તમારા દિન રહે મરી દાહોદની કંસારી દીવી પૂંજડાની દીવી મારા દાદા કરમણની કમાઈ મરી માત હરની પરાઈ પંદર વર્ષના મારા વીતી ગયા હામરોમરી મેલા ડોહાની વસ્તી બાર 15 વર્ષે મારી વસ્તીની ખબરે આવી છે અને મારી વસ્તીના આહુલા બે દિશા છે હો મળે શિવરી બોયા વસતી આલા કોઈ નદી મારી દીવી લ્યો મારી વસ્તી આજ મારી વસ્તીની ખબરે આવી છે અને કદાચ જો મારી વસ્તીનો જો મુઠ્ઠી કણુકો ખાઈ અને બેટા જો સંદર્ભે લેખ ન લખી દઉં અને કદાચ મારી વસ્તીના જો માત્યા મનના પૂરા લો કરી દઉં આમળે ખાસ મળી આ પહોળા બહુ રોયા છે બહુ તેલ ખાસ પણ મારા જયંતીલા એ યજ્ઞ દવાખાનાના પગથિયે રોતો તો ને તેની તારા આહુડા મેં કર્મણની દીવીએ લુઈસાતા હો એક દી સર્જન ડોક્ટર કર્મણની દીવી બની દીધી મારી વસ્તી મારી કર્મણની દેવીની કીધી કરજો મારી પૂજવાની દેવીની કીધી કરજો એ મનના વેગ મેલી પાણીથી પાતળા બની કદાચ મારી જગ્યા માથે આવો બેટા
પગલા પાછળ અરે તો આ ઝટકા તો ધામરે પડવા દો તો તમારી નવાળું અરે મારી વસ્તી શું હોશિયાર આહુડા પાડો છો મારી વસ્તીની આંખમાં આહુડું આવે ને પણ કુજળેની દીવીન મને કરમણની દીવીન મને હારું ન લાગે બેટા જો રોતા રે સાના મારા દેશ વિદેશના મારો હારેલ પાણીયાનો હિસાબ એ મારો હારેલ મારા બાવન પાનિયાના હિસાબી મારા બાપ ગુજરાતી લે બેટા એ 52 પાનાની સોપડી મારા સતુરિયા તારા હાથમાં દીધી છે અજયકા માથે 52 પાનાની સોપડી તારા હાથમાં દીધી મારા સતુરિયા અને કદાચ ઝુક જાય ઝુકનો પાયો જાય બેટા જો મારી વસ્તીને જો ક્ષેત્રવાળી બોલી માંડું અને કદાચ અમારી મલા ડોહાની વસ્તી મારા માથે ભાવ રાખે નો આવડી વસ્તી છે નો આવડી તારી ગતિ રતિની કાઈ નથી ખબર પડતી આમળે આ જગ્યા માથે જહનો ભાગ્યો છો મને
અને બેટા જો કંકુનું ટીલું જો મૈસનું ખાવા દો અને છોકરી વાળી બહેને જો કાંડેથી વેગરી જવા દઉં હામળે બેટા ટીલાવાળી એટલું કહું છું આ વસ્તી કર્મણની દેવી કેને ના વાહે રહી ગયો બેટા અને જો તમારા મનના નો કરાવી દઉં આમળે મરો હારે એ પાણિયાનો આ તો ભાઈના ભાવની દેવી છો મારા બાપ ઉંજળાની દેવી મારા બાપ કરમણની દેવી આજ 15 વર્ષે આજ ગરીબની ઝૂંપડી આવી છો મારી વસ્તીનો ભાવ તો જો પડ્યું પાણી આજથી સંભાળ્યું હો પણ મારી વસ્તી હું પુણ્યની દેવી કર્મની દેવી એટલું કહું છું મારા સદરના જાણવા જે મારા સદરના એ જાણવા મારું સદરનું જાણવું મારા બાપ એ કર્મણની દીદી મારા બાપ મળે હજી હાડા તંદી નથી થયા મારી કાલ જમીન બેઠી છે હા એ હજી કાલ કેવાય આ જગ્યા માથે નંબર પાડી અને બેઠી છે પણ હાંભળો મારી ભલિયા ડોહાની વસ્તી કર્મની દેવી પુણ્યની દેવી આમળે છોકરીઓ ઓળતો કરીને ઉભી રહેતી નહીં હો
મને નટિયા એ યજ્ઞ પાવન પાનાની સોપડી તને દીધી હતી. કદાચ મારી બોલીએ હાઈલાવો અને ઝુક જાય ઝુકનો પાયો જાય અને બેટા જો બોલી બીજો બોલ માંડું આમળે મારી દાહોદની એક સારીની મારા બાપ કર્મણી જા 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 તને અજા જઈગા માથે વસ્તીના આહુડા લૂસવા આવી પણ મારી વસ્તી જીના થઈને રહી ગયો જીના થઈને જગતમાં હાઈલાવો અને બેટા જો કોઈ દી નવડો નિહાકો જો નાખવા દો ધનશે મારી ધનશે વસ્તી છે મળે છે મળે દુખી આવજે છો પણ લાગી કર્મની કેણી કેણી દેવો તો હોય મળી આવજો આ જગ્યા માથે તારી બોલી કેવી છે મારા બાપ કર્મ લીધી મને જેનજીના સુખ ને કપોરા માણસ મને કર્મ લીધી અને વસ્તીને કહી દી હો
હવા પૈનું તેલ મારી દીવી અરે હવા પૈની ગુગરી લઈ તારી જગ્યા માથે આવ્યા છે મારા શાયર ના મરી બોલાવની એ કોયા એ મરી બોલાવની કો વાલા હતા વધે ગયા ગાયાના દુકાર પડ્યા સમજુ જાળવા હતા ને મારી આ પેઢીમાં કઈ કેવા હસલા પણ આપણો મારી વસ્તી કર્મની દેવી પુણ્યની દેવી એટલું કહું છું એક માણાના મોતીડા બનો ને અને પુણ્યની દેવીને ભાવ બતાવો અને મારી વસ્તીનો જો ભાવ કૂટવા દઉં અને બેટા જો ઘડી ઘડીની જો ખબરું ન લો અને સો ઘડી મારી વસ્તીને જો મેલી જો શેટી જાવ અને જો દેહ વધેનો જો ગોવાળીઓ બની આમળે કારણ કે આ તો ધર્મ છે મિત્રો ધર્મની ગતિ બહુ ગઈ છે ધર્મ હાટું દુઃખ વેઠવું પડે કસોટી વેઠવી પડે કસોટી દુઃખ તમારી માં કેહરમાં ઘણી વખત કહું છું ગુલાબભાઈ ધનસઈ દોહરડીને ભલામણા દીવી હાટું થઈ કાળા પગ દુબળો દે સિમની માલકા કપાલું એક એક ગીડું કાળા પગ દુબળો દે આખો દી શિવની માલિકા ખેતરની માલિકા કપાના ગીંડવા તોડી અને રૂ ખોલી એમાંથી કપાસિયા કાઢી દોરા કાઢી અને જેને દીવીના ઢાકલા બનાવ્યા
આ ઈ ધાકલાનો ધર્મ છે મારી, અમારું કાંઈ નથી. પણ મારી વસ્તી, મારી પેઢીનું કુલ પાડો, મારી પેઢીનો મલાજો રાખો અને મારો મલાજો રાખીને જગતમાં હાલો. મારી વસ્તી દેહ જાય વધે જાય અને બેટા તો વધે એની ઘડીઓ માથે સકલી ભમરીનો વેહ લઈ અને મારી વસ્તીની જે પલે પલે ખબરું લેવા ન આવું અને કદાચ જો મધની રાતે ખોખલી લાકડી લઈ અને મારી વસ્તીનું ડગલું પડ્યું બેટા તો ખબરું ન લઉં ને તેની મને કર્મણની દેવની મને ખોટ લાગી જાય. જહો